હેલો ફ્રેન્ડ્સ, જેમિન સર્વક્ત સાહેબ ચેનલમાં તમારું સ્વાગત છે. હવે ગઈકાલે જ એક સ્ટુડન્ટ તરફથી મેસેજ આવ્યો, ફર્સ્ટ યરનો સ્ટુડન્ટ હતો, કે સર હવે આવનારા 3 થી 4 વર્ષ તો અમારે જીટીયુની અંદર જ આપવાના છે, તો કેવી કઈ રીતે પ્રિપેરેશન કરીએ કે જેથી અમે મેક્સિમમ સ્કોર અચીવ કરી શકીએ. જો અમારું ટાર્ગેટ હોય કે અમારે 8 અપ 9 અપ કે પછી 10 out of 10 SPM મેળવવા છે, તો એવા કયા પેરામીટર્સ, એવા કયા પોઈન્ટ્સ છે કે જેના પર અમે ફોકસ કરીએ તો અમારું આ ટાર્ગેટ અચીવ કરી શકીએ છીએ. ક્વેશ્ચન ભલે ફર્સ્ટ યરના સ્ટુડન્ટનો હતો, પણ જે પણ સ્ટુડન્ટ અત્યારે સેકન્ડ યર, થર્ડ યર કે ફાઇનલ યરની અંદર, એટલે ફોર્થ યરમાં છે, દરેક માટે આ વિડીયો યુઝફુલ થાય એમ છે. જે પણ તમે અત્યારે જે રીતે મેં વાત કરી, સેકન્ડ યરથી મળીને ફોર્થ યરના પણ સ્ટુડન્ટ હશે અને જેમને આ દરેક તબક્કામાંથી તમે પસાર થઈને આવ્યા છો, એવા કેટલાય પેરામીટર્સ હશે કે જે કદાચ તમારા ધ્યાનમાં આવ્યા હશે પણ એના પર તમે ડિટેલમાં બહુ વિચાર નથી કર્યો. આજે એવા 5 પોઈન્ટ આપણે ઉઠાવીશું અને ખરેખર શાંતિથી આ 1 by 1 દરેક ટોપિક પર તમે દરેકે દરેક પોઈન્ટ પર વિચાર કરજો. તમને પણ લાગશે કે નહીં, ખરેખર જો આ પોઈન્ટ પર ફોકસ કરીને, એના પર ડિટેલમાં વિચાર કરીને જો જઈએ તો 8 up 9 up કાં તો 10 out of 10 સ્કોર મેળવી શકાય એમ છે. એમાં સૌથી પહેલો પોઈન્ટ છે તે કે સબ્જેક્ટ ક્રેડિટ. કોઈ પણ સબ્જેક્ટ આપણે જ્યારે વાંચવાનું સ્ટાર્ટ કરીએ છીએ ચેપ્ટર 1 થી માંડીને, પણ ક્યારે આગળ એનો ઇન્ડેક્સવાળો પોર્શન આપણે જોયો છે? અને જો જોયો છે તો ત્યાં એક સબ્જેક્ટ ક્રેડિટનો ઓપ્શન ત્યાં અવેલેબલ હોય છે, કે જે મેજોરિટી દરેક સબ્જેક્ટની અંદર અલગ અલગ હોતું હોય છે. કોઈક સબ્જેક્ટની અંદર 4 ક્રેડિટથી મળીને કોઈકમાં 6 સુધીની કે 7 સુધીની એમાં ક્રેડિટ જોવા મળે છે. પણ શું ક્યારેય આપણે આ વિચાર્યું છે કે ક્રેડિટનું ઇમ્પોર્ટન્સ શું છે? જ્યાં 7 ક્રેડિટવાળો સબ્જેક્ટ છે એનું ઇમ્પોર્ટન્સ શું છે? આ 4 ક્રેડિટવાળો સબ્જેક્ટ છે એનું ઇમ્પોર્ટન્સ શું છે? જો 7 ક્રેડિટવાળા સબ્જેક્ટમાં હું સારામાં સારો સ્કોર કરું તો શું મને એનો કોઈ બેનિફિટ ખરો કે નહીં? જો ના ખબર હોય તો એના પર ડિસ્કશન કરો, તમારા ફેકલ્ટીને પૂછો. જો તમારે એના વિશે ડિટેલમાં જાણવું હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો, આપણે એના પર ડિટેલમાં વિડીયો અલગથી બનાવીશું. પણ આ વસ્તુ પર જો તમને ખ્યાલ હોય, અત્યારે હું તમને શોર્ટમાં કહું તો, જેટલી હાયર ક્રેડિટવાળા સબ્જેક્ટમાં તમે જેટલો સારો સ્કોર કરી જાઓ, જીટીયુમાં એટલા ટોપ લેવલ પર પહોંચવાના તમારા ચાન્સીસ વધી જશે. સેકન્ડ પોઈન્ટની વાત કરીએ તો કે એક્ઝામિનરનું માઇન્ડસેટ. તમે જે 70 માર્કનું કે 30 માર્કનું ઇન્ટરનલ કે એક્સટર્નલનું પેપર લખીને આવો છો, પણ એવા તમારી જેમ હજારો સ્ટુડન્ટ્સ છે કે જે આવા પેપર લખતા હોય છે. તમારી દ્રષ્ટિએ તમારું પેપર બેસ્ટ છે કે સર મેં બધી જ વસ્તુ જે બુકમાં હતી બધી વસ્તુ હું લખીને આવ્યો છું, પણ શું કદી તમે વિચાર્યું કે જે વસ્તુ તમે લખી છે છેલ્લા 2.5 કલાકમાં, સેમ એ જ વસ્તુ તમારા જેવા જે હજારો સ્ટુડન્ટ્સે લખેલી છે? અને લગભગ હું વાત કરું તો એક એક્ઝામિનર તરીકે મેં પોતે જીટીયુના પેપર ચેક કરેલા છે, તમારા જેવી જે એક સપ્લીની જે તમે વાત કરો છો એવી 300, 400, 500 સપ્લી અમારે ચેક કરવાની આવતી હોય છે. સો ફર્સ્ટ પેપર ચેક કરવાનું સ્ટાર્ટ કરીએ ત્યારથી માંડીને 500મી કે 400મી સપ્લી સુધી દરેકના માઇન્ડસેટ સેમ રહેશે કે નહીં? તમે પોતે વિચારો કે જો કદાચ એ પેપર્સ તમારે ચેક કરવાના હોય, શું 400 સપ્લિમેન્ટરી દરેકમાં 70 માર્કના પેપર અને દરેકમાં સેમ થિયરી, શું તમે પોતે પણ એકની એક વસ્તુ આટલી વાર સહન કરી શકશો? નહીં થાય. તો એ વસ્તુનું આપણે જો ધ્યાનથી વિચારીએ તો કે એવી કઈ વસ્તુ છે કે જેના પર આપણે ભાર આપીએ તો બીજાની કમ્પેરમાં આપણું પેપર અલગ તરી આવે? તો કે શું તમારા 70 માર્કમાં પેપરમાં તમે ફિગર વર્ક બતાવ્યું છે? આ પોઈન્ટ નંબર 1. શું તમે એની અંદર કોઈ ઇક્વેશન્સ બતાવ્યું છે? પોઈન્ટ નંબર 2. તમે આખી જે 1 પેજ ભરીને થિયરી લખી એની અંદર જે IMP પોઈન્ટ હતા ત્યાં તમે અંડરલાઇન કરી છે કે પછી ડબલ ઇન્વર્ટેડ કોમામાં શું એને બતાવ્યું છે? આવી નાની નાની વસ્તુ તમારા સામેવાળા માટે, મતલબ કે જે વ્યક્તિ તમારું પેપર ચેક કરે છે એક્ઝામિનર માટે, ચેકિંગ કરવું બહુ ઇઝી કરી દે છે. અને જેટલું એમના માટે પેપર ચેકિંગ ઇઝી થશે, તમારા માટે માર્ક મેળવવા એટલા જ ઇઝી થઈ જશે. આ વસ્તુ પર ધ્યાન આપો. જેટલું સરળતાથી તમે પેપર લખીને આવો છો એટલું સરળતાથી સામેવાળો વ્યક્તિ પેપર ચેક તમારું કરી શકે, એ રીતનું પેપરમાં રિપ્રેઝન્ટેશન કરો. ઓકે, આ સેકન્ડ પોઈન્ટ. પોઈન્ટ નંબર 3, સ્માર્ટ વર્ક. વર્ક દરેક જણ કરતા હોય છે, હું ના નથી પાડતો, દરેક વ્યક્તિ મહેનત કરે જ છે, બરાબર? પણ શું એ આપણું વર્ક છે કે સ્માર્ટ વર્ક, એના પર ક્યારેય આપણે ફોકસ કર્યું છે? આજે જ એક સબ્જેક્ટનું પેપર તમે આપીને આવો છો જીટીયુના 70 માર્ક્સ, અને કાલે તરત કોઈ પણ પ્રકારની રજા નથી અને તરત બીજા સબ્જેક્ટનું પેપર છે, 300 પેજની બુક આપણી સામે પડી છે, શું આપણી તૈયારી છે કે એક રાતની અંદર 300 પેજની બુક રીડ કરી શકીએ? કદાચ તમારી શું મારી પણ એટલી તૈયારી ના હોઈ શકે કે એક રાતની અંદર 300 પેજની બુક વાંચવી, પણ રજા તો નથી.
તો કઈ રીતે વર્ક કરી શકીએ, કે મતલબ જેને આપણે કહી શકીએ કે નહીં આ વખતે મેં વર્ક નહીં પણ સ્માર્ટ વર્ક કર્યું છે, કે યસ કે હું તૈયાર છું, કે આવનારું જે પેપર છે કે જેની અંદર 300 પેજની બુક છે મને કોઈ ફરક નથી પડતો. શું આપણે ઓલરેડી એ સબ્જેક્ટના કોઈ આઈએમપી ક્વેશ્ચન્સ ક્વેશ્ચન બેંક કહીએ એ રેડી કરીને રાખેલી છે? જૂના જીટીયુના પેપર્સ આપણે ઉઠાવીને કયા ક્વેશ્ચન જીટીયુ વારંવાર રિપીટ કરે છે, કે જે ખબર છે કે યસ કે આ ક્વેશ્ચન કાલના પેપરમાં મને જોવા મળશે જ, ગેરંટી છે. શું આપણે કદી એના પર ફોકસ કર્યું છે? જો કર્યું હોય તો તમે ખરેખર સ્માર્ટ વર્ક તરફ જઈ રહ્યા છો. અને જ્યારે લાસ્ટ ટાઈમમાં લાસ્ટ એક રાતની અંદર જ્યારે 300 પેજ પતાવવા પોસિબલ નથી, તો ત્યારે આવા ક્વેશ્ચન્સ તમારા માટે ઘણા યુઝફુલ થાય એમ છે. પણ એ ત્યારે જ કે જ્યારે તમારી પાસે એવું બેકઅપ રેડી હોય, તો તમારી પાસે એવી આઈએમપી ક્વેશ્ચન બેંક રેડી હોય, તો તમારી જોડે પોતાનું લખેલું બુક તો બરાબર છે પણ તમારું પોતાનું લખેલું હેન્ડ રિટન કહીએ ચોપડો કે પછી કોઈ નોટબુક રેડી હોય, તો આ વસ્તુ તમારા માટે કામ બહુ ઇઝી કરી નાખશે, કોન્ફિડન્સ બહુ હાઈ કરી દેશે. વિચારજો આ બાબતે. નેક્સ્ટ પોઈન્ટની વાત કરીએ તો જીટીયુ ગ્રેડિંગ સિસ્ટમ. જીટીયુની અંદર છેલ્લા 1 વર્ષ 2 વર્ષ 3 વર્ષ 4 વર્ષથી સ્ટડી કરીએ છીએ. ડિપ્લોમા કમ્પ્લીટ કરીને હવે તો ડિગ્રીમાં આવી ગયા, પણ ક્યારે પણ જીટીયુના રિઝલ્ટની પાછળના પોર્શનમાં જોયું કે ત્યાં શું વસ્તુ આવેલી છે? જો કદાચ ધ્યાનથી જોયું હશે તો જીટીયુએ પોતાની મસ્ત એવી ગ્રેડિંગ સિસ્ટમ ડિટેલમાં ત્યાં એક્સપ્લેન કરી છે. અને એ ગ્રેડિંગ સિસ્ટમ જો તમે સમજી જાઓ ને તો ખરેખર દોસ્ત તમારા માટે રિઝલ્ટ મેળવવું બહુ ઇઝી છે. જીટીયુ જેટલું ઇઝી રિઝલ્ટ કશે તમે મેળવી શકો એમ નથી. જો કદાચ તમને ખ્યાલ હોય તો કે તમારું જે ટોટલ આપણે કહીએ ઇન્ટરનલ એક્સટર્નલ વાઇવા એન્ડ સબમિશન, તો કે 150 માર્ક્સનું જે આ ટોટલ છે તો એમને પછી જીટીયુ 100માં કન્વર્ટ કરીને આપે છે. મેજોરિટી સબ્જેક્ટમાં આ રીતનો ક્રાઇટેરિયા હોય છે. તો કે એ 150માંથી એક્સટર્નલ માત્ર 70 માર્કની એટલે કે 70 માર્ક્સની હોય છે, બાકીના 80 માર્ક્સ મતલબ કે એક્સટર્નલના માર્ક્સ કરતાં પણ વધારે એવા માર્ક તમારા કોલેજના તમારા પોતાના ફેકલ્ટીના હાથમાં છે. વિચારજો આ વસ્તુ ધ્યાનથી. જેના માટે તમે આટલી આંધળી દોટ મૂકો છો એ એક્સટર્નલના પાર્ટ માટે તો ખાલી 70 માર્ક છે, અને એમાં પણ જે તમારામાંથી મેજોરિટી સ્ટુડન્ટ્સની ગેરંટી નથી કે અમે એમાંથી કેટલા લઈ શકીશું, કેટલા સ્ટુડન્ટ્સ તો એ પણ ગેરંટી નથી આપી શકતા કે અમે પાસ થઈશું કે નહીં. પણ બીજી બાજુ એનાથી પણ વધારે એવા 80 માર્ક્સ છે કે જે તમારા પોતાના ફેકલ્ટીના હાથમાં છે, કે જો કદાચ ત્યાં સારી રીતે મહેનત કરી લો તો 80માંથી 70 અપની ગેરંટી તમે પોતે આપી શકો એમ છો. બરાબર 70 અપ તમારા માર્ક્સ આવશે જ 80માંથી, એ ગેરંટી તમે પોતે આપી શકો એમ છો. પણ આ વસ્તુ પર ધ્યાનથી વિચાર કરો. પણ આપણે જે આંધળી દોટ મૂકીએ છીએ એ પેલા 70 માર્ક પાછળ મૂકીએ છીએ. અને જ્યારે આ વસ્તુ જો તમે સમજી ગયા કે કોલેજનું ઇમ્પોર્ટન્ટ કેટલું છે, બાય ચાન્સ આપણે નથી ઇચ્છતા પણ કદાચ જો એક્સટર્નલનું પેપર હાર્ડ નીકળ્યું તો પણ તમે ઓલરેડી સારા એવો સ્કોર તમારા કોલેજમાંથી તમારા ફેકલ્ટી પાસેથી મેળવીને આવ્યા હશો, તો તમારા રિઝલ્ટ ડાઉન જવાના ચાન્સીસ બહુ જ ઓછા થઈ જશે. અને એની ઇફેક્ટ આવનારા જે 6 સેમિસ્ટર કે 8 સેમિસ્ટર હોય એ દરેકમાં તમને જોવા મળશે. તો આ વસ્તુ પર બહુ જ ધ્યાન આપો. ઓકે, નેક્સ્ટ પોઈન્ટની વાત કરીએ તો કમ્પેરિઝન. 2014થી હું ટીચિંગ ફિલ્ડમાં છું. ઘણા બધા સ્ટુડન્ટ્સ એવા જોયા કે કમ્પેરિઝન કરતા રહેતા હોય છે કે સર મારી કમ્પેરમાં મારા આ ફ્રેન્ડ જે છે બરાબર તો કે એનું પેપર સારું રહ્યું છે, સર મારું પેપર ઓનલી 23 માર્ક્સ પાસિંગ માર્ક આવે એવું રહ્યું છે પણ મારા આ ફ્રેન્ડનું પેપર તો 33, 43, 53 માર્ક આવે એવું રહ્યું છે. જો હું મારા કરતાં હાયર લેવલના સ્ટુડન્ટ્સ સાથે મારી કમ્પેરિઝન કરતો હોઉં, પહેલી વસ્તુ હું કમ્પેરિઝનમાં નથી માનતો, અને જો કરવી જ છે તો પોતાની સાથે કરો. બરાબર, જો કમ્પેરિઝન તમારે ખરેખર કરવી છે તો તમારા ફ્રેન્ડ સાથે નહીં પણ તમારી પોતાની જાત સાથે કરો. શું ગઈ વખતના પેપર કરતાં મેં આ વખતનું પેપર કેટલું સારી રીતે આપ્યું, એવું ગઈ વખતના પેપર કરતાં આ વખતે શું મેં કંઈક સારા એવા પોઝિટિવ ચેન્જ મારા પેપરમાં જોવા મળ્યા? તો કે યસ આન્સર આવે તો ડેફિનેટલી તમે આગળ વધી રહ્યા છો, અને એનું રિઝલ્ટ તમને આવનારા 6 કે 8 સેમ સુધી શ્યોર જોવા મળશે. અને જો છતાં પણ તમે કમ્પેરિઝન તમારા ફ્રેન્ડ સર્કલમાં કે કોઈની પણ સાથે કરો છો તો એ રીતે ના જુઓ કે કેટલા તમારાથી આગળ જતા રહ્યા છે, કારણ કે જો એ વસ્તુ જોશો તો કાયમ તમે પોતાની જાતને પાછળ જ જોશો. પણ એ પણ જુઓ, જો કદાચ તમે 23 માર્ક સાથે પણ પાસ થયા છો તો કેટલા સ્ટુડન્ટ્સ તો એવા છે કે જેને 23 લાવવામાં પણ પ્રોબ્લેમ થઈ રહ્યો છે. મતલબ ઘણા બધા સ્ટુડન્ટ્સ કરતાં પણ તમે ઘણા આગળ છો. બરાબર, તો આ બધી વસ્તુઓને પોઝિટિવલી રીતે જુઓ, ડિપ્રેસ થવાની સેજ પણ જરૂર નથી. અને આ જે પોઈન્ટ્સ કીધા એના પર ધ્યાનથી વિચારજો, પછી જુઓ તમે જો ટાર્ગેટ રાખીને બેઠા છો કે સર મારે 9 SPI લાવવા છે કે 10 લાવવા છે કે 8 અપ લાવવા છે, ખરેખર તમારું કામ બહુ ઇઝી થઈ જશે.
અને છતાં પણ આમાંથી કોઈ પણ પોઈન્ટ એવો છે કે જેના પર તમારી ઈચ્છા છે કે આપણે ડિટેલમાં જો જવું છે તો શ્યોર નીચે કોમેન્ટ બોક્સમાં જણાવજો, કાં તો પછી મને મેસેજ મૂકી દેજો. આપણે એના પર અલગથી વિડીયો બનાવીશું અને એના પર હું તમને ડિટેલ ઇન્ફોર્મેશન આપીશ. આઈ હોપ કે આ વિડીયો તમારા માટે બહુ જ યુઝફુલ થયો હશે અને હવે આવનારી તમારી જે જર્ની છે જીટીયુની અંદર બહુ સ્મૂથલી બહુ ઇઝીલી સારા સ્કોર સાથે તમે પાસ કરી શકશો. ઓકે, થેન્ક યુ સો મચ.